हेलो फ्रेंड्स, स्वागत है आपનું। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું નવી ટ્રીક સાથે સ્ટફ્ડ ઢોકળા। ફ્રેન્ડ્સ, આ ઢોકળા બનાવવામાં નથી તમારે પલાળવું, પીસવું કે નથી આથો લેવાની ઝંઝટ, નથી વધારાની કોઈ મહેનત કરવી, તો પણ એકદમ સ્વાદિષ્ટ આ વેરાયટી તૈયાર થશે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। ચાલો બનાવીએ સ્ટફ્ડ ઢોકળા। સ્વાદિષ્ટ વાનગી બનાવતા પહેલાં એક બેટર તૈયાર કરવાનું છે। તો મિક્સિંગ બાઉલમાં 2/3 કપ રવો લેશું, એટલે કે પોણો કપ રવો મિક્સિંગ બાઉલમાં ઉમેરી દેશું। પોણા કપ રવા સાથે 1/4 કપ ચોખાનો લોટ લીધો છે। ચોખાના લોટની જગ્યાએ તમે ચણાના લોટનો ઉપયોગ પણ કરી શકો છો। અને અડધો કપ છાશ લીધી છે। છાશની જગ્યાએ તમારી પાસે દહીં હોય ને તો દહીં ઉમેરી શકો છો, પણ મેં અત્યારે ખાટી છાશ લીધી છે, જેથી આ વાનગી એકદમ મસ્ત સ્વાદિષ્ટ તૈયાર થાય। બધું સરસ મિક્સ કરી લેશું। અડધો કપ છાશ અને સાથે અડધો કપ પાણી પણ ઉમેરી દેશું। રવો છે અને ચોખાનો લોટ છે, બંને પાણી એબ્ઝોર્બ કરશે, એટલે આપણે છાશ અને પાણીનું પ્રમાણ આ રીતે રાખશું। બધું જ એકદમ સારી રીતે મિક્સ કરી લેશું। તો બધી સામગ્રી સરસ મિક્સ થઈ ગઈ છે અને તમને કન્સિસ્ટન્સી બતાવી દઉં। તમે જુઓ ફ્રેન્ડ્સ કે ચમચીમાં લેતા આ રીતે પડે છે। રવો અને ચોખાનો લોટ પાણી પીસે ને એટલે આપણું બેટર પરફેક્ટ તૈયાર થઈ જશે। ઢાંકણ ઢાંકી અને સાઈડ પર રાખી દેશું અને આગળની પ્રોસેસ ગેસ પર કરશું। અત્યારે આપણે સ્ટફિંગ તૈયાર કરવાનું છે। ગેસ પર કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું। ફ્રેન્ડ્સ, આ વેરાયટીમાં માત્ર 2 ચમચી તેલ જ આપણે ઉપયોગમાં લેવાનું છે। નથી તમારે પલાળવું, નથી પીસવું કે નથી આથો લેવાની ઝંઝટ। તમે ડાયટ કરતા હોય ને તો પણ આ વાનગી પેટ ભરીને ખાઈ શકો છો। અહીંયા તેલ ગરમ થાય ને એટલે અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું। રાઈ જીરું સરસ ફૂટી જાય એટલે ચપટી હિંગ ઉમેરશું અને 2 લીલા મરચાં અને 1 ટુકડો આદુનો ક્રશ કરેલો છે એ ઉમેરી દેશું। આદુ મરચાં તેલમાં એકદમ સરસ સાંતળી લેશું। અહીંયા થોડી વારમાં આદુ મરચાં સરસ સંતળાઈ ગયા છે। 8 થી 10 મીઠા લીમડાના પાન સમારીને લીધેલા છે। મીઠા લીમડાનો સ્વાદ આ વાનગીમાં બહુ સરસ આવે છે, તો થોડા વધારે ઉમેરવાના। લીમડાના પાન પણ સરસ સંતળાઈ ગયા। 1 નાની ડુંગળી સમારીને લીધેલી છે એ ઉમેરી દેશું અને ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ને ત્યાં સુધી સાંતળી લેશું। મારી બધી જ વાનગીમાં દરેક વિડીયોમાં મારો પ્રયત્ન એવો જ હોય છે કે ઘરમાં રહેલી સિમ્પલ સામગ્રી સાથે તમે વેરાયટી તૈયાર કરી શકો। આ વેરાયટી બનાવવામાં પણ તમારે બહારથી કોઈ વસ્તુ લાવવાની બિલકુલ જરૂર નથી। માત્ર 15 થી 20 મિનિટમાં તમે આ વેરાયટી તૈયાર કરી અને સર્વ કરી શકો છો। અને આ વેરાયટી એટલી સ્વાદિષ્ટ તૈયાર થઈ છે ને કે બાળકોને ટિફિન બોક્સમાં આપશો ને તો પણ ટિફિન બોક્સ ચટ થઈને આવશે। તો ફ્રેન્ડ્સ, તમને જો મારા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને 1 લાઇક ચોક્કસ આપજો। અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે। તો તમે જુઓ કે થોડી વારમાં આપણી ડુંગળી પણ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગઈ છે। અહીંયા મેં મોટું 1.5 બટેટું બાફીને લીધેલું છે। નાના બટેટા લેતા હોય તો 2 લેવાના। હાથેથી આ રીતે ક્રશ કરી અને કડાઈમાં ઉમેરી દેશું। બટેટા થોડી વાર પહેલાં બાફીને ઠંડા કરી લેવાના, જેથી તમારે આ પ્રોસેસ કરવામાં વધારે સરળતા રહે। અને બટેટા પણ ડુંગળીની સાથે સરસ મિક્સ કરી લેશું। હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કરેલો છે। જો તમે બાળકો માટે કરતા હોય તો તમારા ટેસ્ટ મુજબ તમારે લાલ મરચું કે લીલું મરચું ઉમેરવાનું। અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું। આ મસાલાને સરસ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું। અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી અને બધો જ મસાલો બટેકાના સ્ટફિંગ સાથે સરસ મિક્સ કરી લેશું। તો અહીંયા બધો જ મસાલો બટેટા સાથે એકદમ સરસ મિક્સ કરી લીધો છે। છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દેશું। તો જોયું ને ફ્રેન્ડ્સ કે ઘરમાં રહેલા બેઝિક મસાલા સાથે આપણે એકદમ સ્વાદિષ્ટ સ્ટફિંગ મસાલો તૈયાર કરી લીધો છે। મસાલો તૈયાર થયો ત્યાં સુધીમાં આપણું બેટર પણ રેસ્ટ કરીને તૈયાર થઈ ગયું છે, એ પણ જોઈ લઈએ। થોડી વાર પછી બેટર જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે આપણું બેટર પણ રેસ્ટ કરીને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને રવો સરસ ફૂલી ગયો છે।
તમે જોઈ શકો છો કે રવો અને ચોખાનો લોટ ફૂલી જતા બેટરની જે કન્સિસ્ટન્સી હતી ને એ પરફેક્ટ થઈ ગઈ છે. હવે બેટર સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 1/4 ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડાની જગ્યાએ તમે ઇનો ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ પણ કરી શકો છો. અને ઉપર 1 ચમચી જેટલું તેલ ઉમેરી દેશું અને બધું જ બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. કુકિંગ સોડા ઉમેરતા જ અહીંયા તમે જુઓ કે આપણું બેટર એકદમ મસ્ત ફ્લફી તૈયાર થઈ ગયું છે. બધું જ બેટર સાથે સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું જ મિક્સ કરતાં બેટર આપણું એકદમ સરસ ફ્લફી તૈયાર થઈ ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી આપણે આ રીતે રાખવાની છે, વધારે કઠણ પણ નહીં અને વધારે ઢીલું પણ નહીં. અહીંયા મેં ઢોકળિયાની 7 વાટકી તેલથી સરસ ગ્રીસ કરી લીધી છે. તો બધી જ વાટકીમાં અડધા ચમચા જેટલું બેટર ઉમેરી દેશું. હું આ રીતે ઢોકળિયામાં આ વેરાયટી તૈયાર કરવાની છું, પણ તમે ઈચ્છો તો ઘરમાં રહેલી કોઈ નાની વાટકીમાં પણ તમે આ બેટર ઉમેરી અને આ વેરાયટી તૈયાર કરી શકો છો. આ બધી પ્રોસેસ કરી ત્યાં સુધીમાં આપણું સ્ટફિંગ પણ સરસ ઠંડુ થઈ ગયું છે. તો સ્ટફિંગ એક વખત આ રીતે હાથમાં લઈ અને ટીકીનો શેપ આપી દઈશું. આ રીતે ટીકી બનાવી લેવાની અને વચ્ચે મૂકી દેવાની. બધી જ ટીકી વાટકીમાં રાખી દીધી છે. હવે સ્ટફિંગ ઉપર એક લેયર આપણે બેટરનું કરી દઈશું. આપણું ટીકી સરસ કવર થઈ જાય ને એ રીતે આપણે બેટર ઉમેરવાનું છે. અહીંયા બધી જ વાટકી મેં બેટર ઉમેરી અને ફરી પાછી કવર કરી લીધી છે. હવે સ્ટીમ કરી લઈએ. તૈયાર કરેલી વેરાયટી સ્ટીમ કરવા માટે ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. પાણી એકદમ સારી રીતે ગરમ થાય ને એટલે આપણે તૈયાર કરેલી બધી જ વાટકી સ્ટીમ કરવા મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું અને 12 થી 15 મિનિટ સ્ટીમ કરી લેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું. સ્ટીમ કરવા મૂક્યાને 10 મિનિટ થઈ ગઈ છે. એક વખત ચેક કરી લઈએ. અહીંયા તમે જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આપણી વેરાયટી એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. તો તૈયાર થયેલી વેરાયટી આપણે બહાર કાઢી લેશું. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડું ઠંડુ થવા દેશું. અહીંયા તૈયાર થયેલી વેરાયટી થોડી ઠંડી થઈ ગઈ છે. તમે જુઓ કે કેટલા આરામથી આ વેરાયટી અનમોલ્ડ થાય છે. તો આ રીતે આ જ ઢોકળા મેં અનમોલ્ડ કરી લીધા છે. ફ્રેન્ડ્સ, લુક જોઈ લો તમે, કેટલો મસ્ત આવેલો છે. આપણા ઢોકળા સરસ તૈયાર થઈ ગયા છે. તમે ઈચ્છો તો થોડું તેલ મૂકી અને આ ઢોકળાને સેલો ફ્રાય પણ કરી શકો છો, તો પણ બહુ સરસ લાગશે. પણ આજે આપણે માત્ર 2 ચમચી તેલમાં જ આ ઢોકળા તૈયાર કરેલા છે, એટલે હું અત્યારે તેલ મૂકી અને સેલો ફ્રાય નથી કરી રહી. હવે આ ઢોકળાને વધારે સ્વાદિષ્ટ બનાવવા માટે થોડો મેગી મસાલો સ્પ્રિંકલ કરશું. મેગી મસાલો ઉમેરશો એટલે બાળકોને પણ પસંદ આવશે અને ઘરમાં નાનાથી મોટા બધાના ફેવરિટ થઈ જશે. અને કોઈ પણ મસાલો ઉમેર્યા વગર પણ તમે આ ઢોકળા સર્વ કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમે ગ્રીન ચટણી કેચઅપ સાથે પણ એન્જોય કરી શકો છો. ઉપર થોડી કોથમરી છાંટશું. ફ્રેન્ડ્સ, લુક જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય છે ને. એક પીસ તમને કટ કરીને પણ બતાવી દઉં. તો તૈયાર છે માત્ર 15 જ મિનિટમાં તૈયાર થતા સ્ટફ્ડ ઢોકળા. ફ્રેન્ડ્સ, એક વખત બનાવો, ઘરમાં નાનાથી મોટા બધાના ફેવરિટ થઈ જશે. તમે કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે કે તમારા મનપસંદ ડીપ સાથે આ ઢોકળા એન્જોય કરી શકો છો. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.